नमस्कार विद्यार्थी मित्रों, श्री ज्ञानज्योत चैरिटेबल ट्रस्ट संचालित श्री दक्षिणामूर्ति विद्या मंदिर में आप सबનું हार्दिक स्वागत છે। વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ભૂગોળ ચેપ્ટર નંબર 3 માનવીની પ્રાથમિક અને દ્વિતીયક પ્રવૃત્તિઓ, જેની અંદર આપણે અગાઉના લેક્ચરની અંદર જોયું કે માનવીની આર્થિક પ્રવૃત્તિ કેટલા વિભાગોની અંદર વહેંચાય છે। માનવીની આર્થિક પ્રવૃત્તિને 5 વિભાગમાં વહેંચવામાં આવેલ છે। તો એના પ્રકાર વિશે આપણે જોયું કે માનવીની પ્રાથમિક ક્ષેત્રની પ્રવૃત્તિની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે। તો માનવીની જે પ્રાથમિક ક્ષેત્રની પ્રવૃત્તિ છે એની અંદર શિકાર છે, વન્ય પેદાશો છે, તેમજ પશુપાલન છે, મત્સ્યપાલન છે, તેમજ ખનન અને ખેતી સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓનો પ્રાથમિક ક્ષેત્રની અંદર સમાવેશ કરવામાં આવેલો હતો। જ્યારે ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે એવું જોયું કે દ્વિતીય ક્ષેત્રની અંદર કઈ કઈ પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવે છે કે પ્રાકૃતિક સંસાધનનું મૂલ્ય જે છે એ મૂલ્યને વધી જાય એ માટે આપણે ઉદ્યોગ વિષયક પ્રવૃત્તિ એટલે કે ગૃહ ઉદ્યોગો જોયા, નાના પાયાના ઉદ્યોગો અને મોટા પાયાના ઉદ્યોગોની સમજૂતી આપણે મેળવેલી હતી કે જેમાં કાચા માલને તૈયાર કરવામાં આવે અને મોટા ઉદ્યોગોની અંદર વહેંચવામાં આવે અને એના દ્વારા સંપૂર્ણ એક વસ્તુને તૈયાર કરવામાં આવે। દાખલા તરીકે આપણે એક ઉદાહરણ જોયું કે રૂમાંથી કાપડ તૈયાર કરવામાં આવે। ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે એવું જોયું કે તૃતીય ક્ષેત્રની પ્રવૃત્તિની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે કે તૃતીય ક્ષેત્રની પ્રવૃત્તિની અંદર કિંમત ચૂકવીને જે વસ્તુ પ્રાપ્ત કરી શકાય તેને તૃતીય ક્ષેત્ર કક્ષાની પ્રવૃત્તિઓ તરીકે ઓળખવામાં આવે છે। ત્યાર પછી આપણે એવું જોયું કે ચતુર્થક પ્રવૃત્તિની અંદર આપણે જોયું કે માનવીના જે વિવિધ પ્રકારના કૌશલ્યો છે આ કૌશલ્યો દ્વારા માનવી કે વિશિષ્ટ પ્રકારની જે સેવાઓ છે એ સેવાઓનો સમાવેશ આની અંદર કરવામાં આવે। દાખલા તરીકે વિશિષ્ટ જ્ઞાન આધારિત ઉદ્યોગો હોય કે સંશોધન હોય કે વિકાસલક્ષી સેવાઓ અને ઉચ્ચ સ્તરની જે રાજકીય અને વહીવટી સેવાઓ છે એનું માહિતીનું ઉત્પાદન અને વિશ્લેષણ અને પ્રસાધન કરવામાં આવે, દૂરસંચારના સાધનો વગેરે, બરાબર। ત્યાર પછી આપણે જોયું કે પંચમ પ્રવૃત્તિ તો જુદા જુદા ક્ષેત્રના વિશિષ્ટ કક્ષાના નિષ્ણાતોની સેવાઓ, જેમાં વહીવટી નિર્ણયો હોય, નિર્ધારકોની સેવાઓ હોય, ભિન્ન ક્ષેત્રના કુશળ જે સલાહકારો છે એ સલાહકારોની સેવાઓ છે, નીતિ નિયમોના નિર્ધારકો દ્વારા આપતી જે તાલીમો હોય આ દરેક બાબતોનો પંચમ પ્રવૃત્તિની અંદર સમાવેશ કરવામાં આવ્યો હતો। હવે વિદ્યાર્થી મિત્રો આ પાંચે પાંચ પ્રકારોની આપણે ડીપમાં માહિતી મેળવવાની છે કે પાંચે પાંચ પ્રકારની અંદર આપણે વિશેષ જાણવાનું છે કે પહેલા આપણે જોઈશું કે પ્રાથમિક પ્રવૃત્તિઓ। તો એની અંદર જો પહેલા પ્રાથમિક ક્ષેત્રની પ્રવૃત્તિઓ કે આર્થિક રીતે વિકસિત રાષ્ટ્રોના લગભગ 5% થી ઓછા લોકો પ્રાથમિક ક્ષેત્રની જે પ્રવૃત્તિઓ છે એની અંદર રોકાયેલા છે કે રાષ્ટ્રના જે વિકસિત રાષ્ટ્રો છે એના લગભગ 5% થી ઓછા લોકો શું કહે છે કે પ્રાથમિક ક્ષેત્રની પ્રવૃત્તિની અંદર રોકાયેલા, દાખલા તરીકે ખેતી છે, પશુપાલન છે, મત્સ્યપાલન છે, તેમજ ખનન પ્રવૃત્તિઓ છે, તેમજ તમે જોયું કે શિકારી પ્રવૃત્તિ છે કે વન્ય પેદાશોમાંથી મળતી પેદાશો છે, આ દરેક વસ્તુની અંદર 5% થી ઓછા લોકો રોકાયેલા જોવા મળે। જ્યારે વિકાસશીલ દેશો છે તેની અંદર માનવ શ્રમને વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે કે વિકાસશીલ જે દેશો છે એની અંદર માનવનો જે શ્રમ છે, કામ કરવાની ક્ષમતા છે એને વધારે મહત્વ આપવામાં આવે છે। પ્રાણી તથા માછલાનો શિકાર કરવો કે પ્રાણીઓનો શિકાર કરવો અને માછલાનો પણ શિકાર કરવો, વન્ય પેદાશો એકત્રિત કરવી કે જંગલમાંથી જે વસ્તુઓ મળે છે એને એકત્રિત કરવી, પશુપાલન છે કે ખેતી પ્રવૃત્તિ અને માનવીની પ્રાથમિક પ્રવૃત્તિઓ છે આ દરેક બાબતોને વધારે પ્રાધાન્ય આપવામાં આવ્યું। જેની અંદર આપણે પહેલું જોવાનું છે કે એક શિકારી અને સંગ્રાહક પ્રવૃત્તિઓ। શિકાર અને સંગ્રાહક પ્રવૃત્તિઓ તો એની અંદર જો કે આદિ યુગમાં પૃથ્વી પરના બધા મનુષ્યો શિકાર અને સંગ્રાહક તરીકે જીવતા હતા। તો આપણે આદિમાનવનો તબક્કો ધોરણ 6 થી જોતા આવી છે તો આપણે એક તો ખબર હોવી પડે કે આદિમાનવનું ભટકતું જીવન હતું તો કેવા પ્રકારનું જીવન જીવતો હતો, કેવો ખોરાક ખાતો હતો, એની રહેણી કેવી હતી, એના પોશાક કેવા હતો, એનું
સોના છે, રૂપિયા છે, અનાજનો કોઠારો ભરી રાખી આપણે બાપ ના, તો એવું આ આદિમાનવ પાસે હતું નહીં. પથ્થરમાંથી બનાવેલા સાધનો શિકાર કરતા હતા કે પથ્થરમાંથી જે સાધનો તૈયાર કરવામાં આવે આ સાધનો એ શિકાર તરીકે ઉપયોગ કરતા હતા કે વલ્કરના વસ્ત્રો પહેરતા, કે વલ્કર જે આવે એના વસ્ત્રો પહેરતા, જંગલમાંથી મળતી સ્થાનિક સામગ્રીમાંથી પોતાનું રહેઠાણ બનાવતા કે જંગલની અંદર એ ઘૂમતા તો જંગલની અંદરથી જે વસ્તુ મળે તો એ ઘર તરીકે બનાવતા, દાખલા તરીકે લાકડું મેળવતા તો એ પાંદડા જે હતા આ દરેક વસ્તુનું એક રહેઠાણ તરીકે કુટીર બનાવે અને એ કુટીરની અંદર રહેતા હતા. તો સમુદ્ર કિનારે જે રહેતા લોકો હતા તે સમુદ્રમાંથી મળતી માછલીઓ અને બીજા જીવોથી પોતાનું ભરણ પોષણ કરતા હતા કે સમુદ્ર કિનારાના જે લોકો છે માછીમારો એ શું કરતા, આપણે માછીમારો કે તો મત્સ્યની પ્રવૃત્તિ કરતા, તેની અંદરથી જે માછલા મળતા કે બીજા જળચર જીવો મળતા એને પકડતા અને એક ખોરાક તરીકે એનો ઉપયોગ કરતા. તો ઉષ્ણકટિબંધના જે નિવાસીઓ છે એ શિકાર અને જંગલ પેદાશો એકઠી કરવાની પ્રવૃત્તિ કરતા હતા કે શિકારે કરો અને જંગલમાંથી જે વસ્તુઓ મળે એને એકત્રિત કરવી એવા પ્રકારની પ્રવૃત્તિઓ કરતા. આ લોકો જે છે એ પ્રાકૃતિક પરિસ્થિતિમાં જીવતા હતા કે જે પોતાની પ્રાકૃતિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી પોતાનું જીવન જીવતા હતા. પર્યાવરણમાં કશું જ પરિવર્તન કર્યા વિના એ શું કરતા કે સ્વાસ્થ્યની અવસ્થામાં એ જીવન વ્યતીત કરતા હતા કે પોતાના ઉપર નિર્ભર રહી અને પોતાનું જીવન વ્યતીત કરતા હતા. કે વર્તમાનમાં આ લોકો ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા અને મધ્યના ભાગમાં જોવા મળે કે ઓસ્ટ્રેલિયાની અંદર જોવા મળતા, આફ્રિકાની અંદર જતા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકાના પ્રદેશો જે છે એ પ્રદેશની અંદર જ જોવા મળતા હતા. કે ઓસ્ટ્રેલિયાના બ્લેક ફેલોઝ, આફ્રિકા ખંડના પિગ્મી તથા બુશમેન, અલાસ્કાના એસ્કિમો, યુરોપ ખંડના લેપ લોકો, અમેરિકા ખંડના રેડ ઇન્ડિયન અને દક્ષિણ ભારતના પાલિયન તથા મલેશિયાના સેલાન્કો લોકો પ્રાકૃતિક પ્રવૃત્તિઓ કરતા હતા. આવું પૂછાય કે પ્રાકૃતિક પ્રવૃત્તિઓ કયા લોકો કરતા, તો ઓસ્ટ્રેલિયાના બ્લેક ફેલોઝ, પછી જો તો આફ્રિકા ખંડના પિગ્મી તથા બુશમેન, અલાસ્કાના એસ્કિમો, યુરોપ ખંડના લેપ, અમેરિકા ખંડના રેડ ઇન્ડિયન, દક્ષિણ ભારતના પશ્ચિમ ભાગમાં તથા મલેશિયાના સેમાન લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરતા. તો જોઈએ કે પ્રાથમિક પ્રવૃત્તિ કયા લોકો કરતા, તો શિકાર અને સંગ્રહ પ્રવૃત્તિની અંદર આપણે જોયું કે ઓસ્ટ્રેલિયાના બ્લેક ફેલોઝ, આફ્રિકા ખંડના પિગ્મી તથા બુશમેન, અલાસ્કાના એસ્કિમો, યુરોપ ખંડના લેપ તેમજ અમેરિકા ખંડના રેડ ઇન્ડિયન, દક્ષિણ ભારતના પશ્ચિમ ભાગમાં તથા મલેશિયાના સેમાન લોકો પ્રાથમિક પ્રવૃત્તિની અંદર રોકાયેલા હતા. તો આ જે છે એ ટિકમાર્ક તમે કરો.
ત્યાર પછી જો બીજું કે પ્રાકૃતિક પ્રવૃત્તિની અંદર આપણે પહેલું જો સ્વીકાર અને સંગ્રાહક પ્રવૃત્તિ, ત્યાર પછી આપણે જોવાનું છે પશુપાલન. પશુપાલન કેવી રીતે કરતા અને કયા કયા લોકો કરતા એ વિશે આપણે ચર્ચા કરવાની છે. તો જો પ્રાથમિક પ્રવૃત્તિમાં પશુપાલનનું કાર્ય મહત્વનું રહે છે કે પ્રાથમિક પ્રવૃત્તિ જે છે એની અંદર પશુપાલનનું કાર્ય છે એ ખૂબ અગત્યનું છે. આજે પણ ઘાસના મેદાનમાં વસતા લોકો ગાય, ભેંસ, બળદ, ઘોડા, પૂર્ણ પ્રદેશના લોકો, રેડ ઇન્ડિયન જે કહેવાય છે એ રણ પ્રદેશના લોકો, ઊંટ, ઘેટા, બકરા, પર્વતીય પ્રદેશના લોકો, લામા અને યાક પ્રાણીઓ મળે છે. આ પ્રાણીઓ ભારવાહન, ખેતીકામ અને પશુ પેદાશ માટે ખૂબ ઉપયોગી છે. કે આ પ્રાણીઓ જે છે એ ભારવાહન માટે, ખેતીકામ માટે અને પશુપાલન માટે ખૂબ ઉપયોગી જોવા મળે છે. કે ઉષ્ણ અને શીતોષ્ણ કટિબંધમાં વસતા લોકો જે છે એ અસ્થાયી પ્રકારનું જે પશુપાલન કરતા હતા પણ તેઓ વ્યાપારિક પ્રવૃત્તિમાં શું કરતા ખૂબ આગળનો ભાગ ભજવતા જોવા મળે છે. ત્યાર પછી જો કે અસ્થાયી પશુપાલન એટલે કેવું કે પશુપાલન તો જોયું પણ પશુપાલનની અંદર પાછું જોવાનું અસ્થાયી પશુપાલન. કે અસ્થાયી પશુપાલનમાં જોયું કે આ પ્રકારના પશુપાલન સાથે જોડાયેલા લોકો સ્થાયી જીવન કાઢતા નહીં, કે એક પ્રકારનું કોઈ જીવન હતું નહીં. પશુપાલકો જે છે એ પોતાના પશુઓ જે છે એની જે ઋતુ પડે તેમ એની સાથે પરિવર્તન પામી પ્રમાણે એ સ્થળાંતર કરતા. દાખલા તરીકે ઉનાળામાં કચ્છની અંદર આવ્યા, દાખલા તરીકે ભારતનું ઉદાહરણ લો કે ભારતના જે પશુપાલકો છે એ ઉનાળાની અંદર તમે જોતા હો તો કચ્છ વિસ્તારની અંદર જશે કે ક્યાં પાણી મળી રહેતું હોય અને ઘાસચારો મળી રહેતા હોય એ રીતે અલગ અલગ જગ્યાએ ફરે. તો અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે મહારાષ્ટ્રમાં ઘણા જતા તમે જોતા હશો, એવી રીતે સુરત આજુબાજુના પ્રદેશોની અંદર તમે જોતા હશો. તો આવું જોવા મળતું કે હિમાલયના શિયાળામાં ઊંચા ઢોળાવ પરથી તળેટી તરફ અને ઉનાળામાં તળેટી તરફથી ઢોળાવ તરફ સ્થળાંતર કરે. કે હિમાલયમાં જે વસતા પશુપાલકો છે એ શિયાળાની અંદર શું કરશે કે ઊંચા ઢોળાવ પરથી નીચાણવાળા ભાગમાં આવશે અને ઉનાળાની અંદર પાછા એ શું કરશે તળેટીની અંદરથી પાછા એ શું કરશે ઊંચાણવાળા ભાગની અંદર જતા સ્થળાંતર કરતા હોય. આમ પૂર્ણ પ્રદેશના પશુપાલકો શિયાળાની ઋતુમાં ઉત્તરથી દક્ષિણ તરફ અને ઉનાળાની ઋતુમાં દક્ષિણથી ઉત્તર તરફ ફરતા હોય. કે ટોરન્ટો પ્રદેશના જે લોકો છે એ ઉનાળામાં શિયાળાની અંદર તમે જોતા હોય કે શિયાળાની ઋતુમાં ઉનાળા જ્યાં ઘાસચારો મળી રહે તેવા પ્રદેશોની અંદર જતા હોય એટલે કે ઉત્તરથી દક્ષિણ અને દક્ષિણથી ઉત્તર તરફ જતા જોવા મળે. આ પશુપાલકો જે છે તે ચોક્કસ વિસ્તારમાં પશુઓ સાથે ભટકે છે. કે જ્યાં આ પશુપાલકો જ્યાં રહેલા પશુઓ છે ત્યાં એની સાથે રહે છે. તેઓ ઋતુ અને હવામાન અંગેની વિસ્તૃત જાણકારી ધરાવે છે. કે ઋતુઓની તો જાણકારી મેળવે છે છતાં સાથે સાથે એ હવામાન કેવા પ્રકારનું છે એની પણ જાણકારી એ મેળવે છે. ઘાસ અને પાણીના સ્ત્રોતો વિશે અનુભવી જ્ઞાન ધરાવે છે. કે ઘાસ અને પાણીના જે સ્ત્રોત છે એ વિશે અનુભવી જે જ્ઞાન છે એના વિશે પણ એ જાણકારી મેળવતા હોય છે. તેઓમાં પશુઓ કુદરતી વનસ્પતિ પર અવલંબિત હોય છે. કે જે કુદરતી એટલે કે આપણે જે ઉગી રહે છે એવા પ્રકારની વનસ્પતિ ઉપર એ આધારિત હોય છે. અલ્પ વરસાદવાળા વિસ્તારમાં પશુપાલકો ઘેટા બકરા પાળે છે. કે જ્યાં વરસાદ ઓછો છે ત્યાં શું કરે છે ઘેટા બકરા પાળે છે. અસ્થાયી પશુપાલકો ઘેટા બકરા, ઊંટ, ગાય, બળદ તેમજ ઘોડા, ખચ્ચર વગેરે પ્રાણીઓનું પાલન કરે છે. કે આવા પ્રકારના પ્રાણીઓ છે એનું પશુપાલન કરે છે. આ પ્રકારનું પશુપાલન વિકાસશીલ દેશોમાં થાય છે. આ પશુપાલકો પોતાના પશુઓ દ્વારા દૂધ, માંસ, ઊન અને ચામડું વગેરે પશુ પેદાશો મેળવી પોતાનું જીવન નિર્વાહ કરે છે. કે દૂધ મેળવે છે, માંસ મેળવે છે, ઊન તેમજ ચામડું વગેરે પેદાશમાંથી પોતાનું જીવન નિર્વાહ ચલાવી રાખે છે. આ પ્રકારનું જે પશુપાલન પારિસ્થિતિક તંત્રને અનુરૂપ પારિસ્થિતિક સાંસ્કૃતિક અનુકરણનું વિશિષ્ટ સ્વરૂપ છે. કે સાંસ્કૃતિક અનુકરણ એનામાં વિશિષ્ટ
જોવા મળતું હોય છે. અહીં પશુપાલકો તથા તેઓના પાળેલા પ્રાણીઓ પરસ્પર આશ્રિત અને સમુદાયના રૂપમાં હોય છે કે પોતાના પર નિર્ભર હોય છે પશુઓ અને એ પાળેલા હોય છે તેમજ તે પોતાના પર નિર્ભર અને સમુદાયની અંદર રહેતા જોવા મળે છે. અસ્થાયી પશુપાલનના વિશ્વના 7 ક્ષેત્રોમાં જોવા મળે છે કે કયા કયા ક્ષેત્રોની અંદર જોવા મળે કે આર્કટિક પ્રદેશોની માંગ કરજો. આર્કટિક પ્રદેશો યુરેશિયાના સ્ટેપ પ્રદેશ, દક્ષિણ પશ્ચિમ એશિયાના સહારાનું રણ તેમજ અરબ